हाय दिकराव, जय श्री कृष्ण, गुड मॉर्निंग। चलो राजू सर, आप सबनु मारी यूट्यूब चैनल एम एजुकेशन में हार्दिक स्वागत करूँ छू। दिकराव, आज नो दिवस छे रक्षाबंधन नो दिवस। हूँ आजे रक्षाबंधन ना दिवसे मारी दरेक बहनों ने कि जे मारी पासे अभ्यास कर रहा छे, ए दरेक बहनों ने आजना दिवसनी एटले के रक्षाबंधन ना दिवसनी खूब खूब शुभेच्छाओं। दीकराओ, भगवान करे के तमे खूब खूब प्रगति करो अने मारी दरेक बहनो हमेश ने माटे सुखी रहे एवी मारा अंतर मन थी प्रार्थना। चलो दीकराओ, हवे आजे आपणे भणवा जई रह्या छीए अल्काइल हेलाइड नो कंटिन्यू टॉपिक। अल्काइल हेलाइड मां आपणे केंद्रानुरागी विस्थापन प्रक्रियाओ चालू करी अने बे प्रकारनी केंद्रानुरागी विस्थापन प्रक्रिया जोई गया था। एक सामान्य केंद्रानुरागी प्रक्रियको द्वारा केंद्रानुरागी विस्थापन प्रक्रिया कई रीते थाय अल्काइल हेलाइड में, अने बीजू उभयदंती एटले जेने कहेवाय ने के एम्बिडंट लिगेंड अथवा तो एम्बिडंट केंद्रानुरागी प्रक्रियको, एम्बिडंट केंद्रानुरागी प्रक्रियको द्वारा एटले के साइनाइड आइसोसाइनाइड साइनेट आइसोसाइनेट बराबर नाइट्रो नाइट्राइट एना द्वारा जे केंद्रानुरागी विस्थापन प्रक्रिया कई रीते थाय अल्काइल हेलाइड में एना लेक्चर जोई गया। परंतु वच्चे आपणे स्टीरियोकेमिस्ट्रीनो पॉइंट नाखेलो हतो ने हवे आजे आपणे मुख्य पॉइंट केंद्रानुरागी विस्थापन प्रक्रिया माटे मोस्ट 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 इम्पोर्टंट टॉपिक नु डिस्कशन करशुं। दीकराओ, केंद्रानुरागी विस्थापन प्रक्रिया ने मुख्यत्वे बे प्रकारमां वर्गीकृत करवामां आवे छे। एक छे SN2 अने एक छे SN1। SN2 अने SN1 ज्यां SN एटले न्यूक्लियोफिलिक सब्स्टिट्यूशन रिएक्शन, न्यूक्लियोफिलिक सब्स्टिट्यूशन रिएक्शन जेने मुख्यत्वे बे भागमां वर्गीकृत करेल छे। SN2 एटले बायमोलेक्युलर न्यूक्लियोफिलिक सब्स्टिट्यूशन रिएक्शन अने यूनिमोलेक्युलर न्यूक्लियोफिलिक सब्स्टिट्यूशन रिएक्शन। दीकराओ, खास याद राखजो JEE अने NEET माटे मोस्ट इम्पोर्टंट रिएक्शन छे, तेमां दीकराओ आपणे शरूआत करवा जई रह्या छीए SN2 रिएक्शन। दीकरा, हूँ तमने मारी रीते तमने सरळताथी समझाय ए रीते आ थियोरीनी शरूआत करीश, परंतु आनी अंदरथी कई रीते MCQs पूछाय छे आपणे ज्यारे आ टॉपिकने पूर्णता तरफ लई जाशुं त्यारे आपणे एना विशे चर्चा करशुं। दीकराओ, शरूआत करीए SN2 रिएक्शन, जेने कहेવામાં આવે છે દ્વિઆણ્વીય કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, केंद्रानुरागी विस्थापन प्रक्रिया। चलो हूँ तमने एक एक्जाम्पल आपूँ, एने आधार आ प्रक्रिया समझिए। मारी पासे एक संयोजन छे क्लोरोमिथेन, सांभळजो क्लोरोमिथेन आनु एक्जाम्पल एटले लउं छुं केम के आपणे अल्काइल हेलाइड नी केंद्रानुरागी विस्थापन प्रक्रिया जोईए छे। दीकरो, आखो वीडियो ध्यानथी जोजो, एक पॉइंट ने पण मिस न करता, केम के एटलो इम्पोर्टंट टॉपिक छे के कोई पण कॉम्पिटिटिव एक्जाम्समां आ चेप्टरमांथी આ ટોપિક સૌથી વધુમાં વધુ વાર પૂછાયેલો છે। રેડી? ચલો, હવે એની પ્રક્રિયા જ્યારે કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરવામાં આવે, લાઈક ન્યુક્લિયોફાઇલ વાપરીએ OH-, આ ન્યુક્લિયોફાઇલ છે, એની જગ્યાએ તમે કોઈ પણ ન્યુક્લિયોફાઇલ વાપરી શકો। ન્યુક્લિયોફાઇલ એટલે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક, આપણે એના દ્વારા વિસ્થાપન કરવાનું છે। તમે આ OH- વાપરો એવું જરૂર નથી કે OH- જ હોય, કોઈ પણ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક હોય તેનો સંયોજન વાપરી શકો, લાઈક NaOH એક્વિયસ KOH એક્વિયસ। હવે આપ જોશો તો ખ્યાલ પડશે અલ્કાઇલ હેલાઇડમાં હેલોજન ઉપર આંશિક ઋણભાર છે, કાર્બન ઉપર આંશિક ધનભાર છે, જ્યારે આનાથી બનતી નિપજ કઈ કઈ રીતે નિપજ બનશે, તો એ નિપજ કંઈક આવી થશે CH3OH, CH3OH આલ્કોહોલ, અને પ્લસ બીજો એક ન્યુક્લિયોફાઇલ રિલીઝ થશે Cl-, આ પણ એક ન્યુક્લિયોફાઇલ જ છે, મતલબ એક ન્યુક્લિયોફાઇલ દ્વારા બીજા ન્યુક્લિયોફાઇલનું વિસ્થાપન થઈ ગયું। આ ત્યાં કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા થઈ, પણ સામાન્યતઃ વિદ્યાર્થીઓને પૂછવામાં આવે કે દીકરાવા વિસ્થાપન કઈ રીતે થયું, કઈ રીતે આ નિપજ મળી હશે, ત્યારે વિદ્યાર્થીઓનું મંતવ્ય આવો હોય છે, સાંભળજો કઈ રીતે આનું કન્ક્લુઝન લે છે કે સર સી અને સીએલ વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત છે, એટલે સૌથી પહેલા એવું વિચારશે સૌથી પહેલા આ બોન્ડ તૂટે, ચાલો સૌથી પહેલા બોન્ડ તૂટે એવું વિચારે, બંધ તૂટે, હેલોજન છે વધુ વિદ્યુત ઋણીય છે એટલે કે સીએલ માઇનસ બને અને એક CH3+ કાર્બો કેટાયન બને, આવું વિચારશે।
CH3 plus carbocation बने। अब आ CH3 plus carbocation साथे અહીંયા થી જે OH છે એ OH minus આ CH3 carbocation સાથે જોડાઈ જાય ને મિથેનોલ બની જાય અને Cl- ઉત્પન્ન થાય। આવું વિચારે તમારો વિચાર કરવાની રીત યોગ્ય છે, પરંતુ કોઈ પણ પ્રક્રિયા આવા વિચારને આધારે ખરેખર શક્ય છે કે નહીં એ જોવું પડે। તમે એવું કહો છો કે CH3 પ્લસ અને Cl માઇનસ ઉત્પન્ન થશે વિષમ વિભાજન દ્વારા, જો તમે ધન અને ઋણ આયન ઉત્પન્ન કરો છો તો વિષમ વિભાજન થયું કહેવાય। તો એવું વિચારો કે CH3 પ્લસ અને Cl માઇનસ ઉત્પન્ન થાય છે એટલે વિષમ વિભાજન થઈ અને પછી OH માઇનસ જોડાય છે, એટલે આમાં કઈ ઘટના થઈ? જુઓ, એક તો કાર્બોકેટાયન બન્યો, એક Cl માઇનસ દૂર થઈ ગયો, Cl માઇનસ દૂર થઈ ગયા બાદ OH માઇનસ જોડાણો, આ રીતનું આપણું થિંકિંગ છે અને મિથેનોલ બને છે। પણ રિયાલિટી તો વિચારો દીકરાઓ, મિથાઇલ કાર્બોકેટાયન અસ્થાયી છે, CH3 પ્લસ મિથાઇલ કાર્બોકેટાયન। હવે મિથાઇલ કાર્બોકેટાયન દીકરાઓ ખાસ સાંભળજો, મિથાઇલ કાર્બોકેટાયન અસ્થાયી હોવાથી ઉત્પન્ન થતો નથી, મિથાઇલ કાર્બોકેટાયન અસ્થાયી હોવાથી ઉત્પન્ન જ ના થાય। હવે જો ઉત્પન્ન જ કાર્બોકેટાયન ન થતો હોય, મતલબ પ્રક્રિયા દરમિયાન CH3+ બનવા પ્રયત્ન જ નથી કરતો, CH3+ ઉત્પન્ન થવા જ પ્રયત્ન નથી કરતો, કારણ કે મિથાઇલ કાર્બોકેટાયન અસ્થાયી છે। તો આપણે જે આ વાત વિચારી ખરેખર ખોટી થઈ, એનો મતલબ એમ કે તમારે આ પ્રક્રિયા કરવી છે, આ નિપજ મેળવવી છે અને આપણે મેળવીએ પણ છીએ પ્રક્રિયા દ્વારા, પરંતુ અહીંયા કાર્બોકેટાયન ઉત્પન્ન થતો નથી, વિષમ વિભાજન થતું નથી, તો શું થશે? આ CH3+ તો ઉત્પન્ન નથી થતો, હવે જો CH3+ જ ઉત્પન્ન નથી થતું તો કઈ રીતે આ પ્રક્રિયા થશે? તો તમારે કોઈ એવો નવો વૈકલ્પિક માર્ગ વિચારવો પડશે। સાંભળજો દીકરાઓ, કોઈ એવો નવો વૈકલ્પિક માર્ગ વિચારવો પડશે કે જેની અંદર Cl પણ દૂર થવો જોઈએ, OH ઉમેરાવો પણ જોઈએ અને ખાસ કાર્બોકેટાયન ન પણ બનવો જોઈએ, કેમ કે મિથાઇલ કાર્બોકેટાયન તો અસ્થાયી છે। હવે જો મિથાઇલ કાર્બોકેટાયન અસ્થાયી હોય તો એ બનવાનું જ નથી। આથી કહી શકાય કે અહીંયા ખાસ એ પોઈન્ટને જરૂર લખવું પડશે કે મિથાઇલ કાર્બોકેટાયન અસ્થાયી હોવાથી પ્રક્રિયા દરમિયાન વિષમ વિભાજન થશે નહીં। હવે પ્રક્રિયા દરમિયાન કાર્બોકેટાયન બનવાનો જ નથી, કેમ કે કાર્બોકેટાયન મિથાઇલ કાર્બોકેટાયન અસ્થાયી છે એટલે એ બનશે જ નહીં। તો તમારે શું કરવું પડશે? ફરજિયાતપણે પ્રક્રિયા કંઈક એવી રીતે કરવી પડશે કે જેમાં કાર્બોકેટાયન બનશે પણ નહીં। આથી કહી શકાય, તો આપેલ ઉપરોક્ત પ્રક્રિયા કરવા માટે ફરજિયાતપણે Cl ને દૂર કર્યા વગર, એટલે કે Cl દૂર થાય તો CH3+ ઉત્પન્ન થાય ને, Cl ને દૂર કર્યા વગર OH નો ઉમેરો કરવો, મતલબ કંઈક એવું કરવું પડશે કે CH3+ ન બને, OH ઉમેરાઈ જાય અને Cl દૂર થાય। તો આ પ્રક્રિયા માટે શું કરવામાં આવે છે? તો યાદ રાખજો, ખાસ સૌ પ્રથમ CH3, મારી પાસે એક સંયોજન છે Cl CH H H, આ ક્લોરોમિથેન છે, આ ક્લોરોમિથેનમાં મારે OH માઇનસ ઉમેરવો છે, તો OH માઇનસ ઉમેરવા માટે તમારે શું કરવું પડશે? ક્લોરોમિથેનમાં OH માઇનસ નો ઉમેરો કાર્બોકેટાયન બનાવવા સિવાય, એટલે કે કાર્બોકેટાયન નથી બનાવવાનો અને OH માઇનસ નો ઉમેરો કરવાનો છે। એનો મતલબ એમ કે OH માઇનસ નો ઉમેરો કાર્બોકેટાયન બનાવ્યા વગર કરવા માટે OH માઇનસ નો ઉમેરો કરવો છે કાર્બોકેટાયન બનાવ્યા વગર, તો તમારે શું કરવું પડશે? Cl માઇનસ ની હાજરીમાં OH માઇનસ નો ઉમેરો કરવો પડશે,
કેમ કે જો Cl- કાઢી નાખશો તો કાર્બોકેટાયન બને એવું થાય, પણ ખરેખર કાર્બોકેટાયન તો બનતો નથી. એટલે મિથાઈલ શું કહેશે સાંભળજો, મિથાઈલ એવું કહેશે, એ ભાઈ ક્લોરિન, જો તું મને મૂકીને વયો જઈશ તો તો તું ઇલેક્ટ્રોન લઈને જતો રહીશ તો તો મારા ઉપર કાર્બોકેટાયન ઉત્પન્ન થશે, પણ હું પોતે મિથાઈલ જ્યારે ધન ભાર ધારણ કરું એટલે કે મિથાઈલ કેટાયન બનું ત્યારે તો હું અસ્થાયી રહું છું, અને હું અસ્થાયી રહું તો હું એવું થવા નહીં દઉં, એટલે કોઈ પણ ભોગે હું તને જવા નહીં દઉં. એટલે Cl ને સરળતાથી દૂર થઈ શકાશે નહીં, કરી શકાશે નહીં, કેમ કે જો Cl દૂર થાય માઇનસ ફોર્મમાં તો CH3+ બને, પણ એ તો અસ્થાયી છે, સમજી શકો છો, Cl ને જવા જ નહીં દે. તો તો હજી બીજી વાત, તો Cl ને દૂર કરવો છે OH માઇનસ નો ઉમેરો કરીને, મતલબ જોઈ શકો છો OH માઇનસ નો ઉમેરો કાર્બોકેટાયન બનાવ્યા વગર કરવા માટે Cl માઇનસ હાજર હોય એની હાજરીમાં જ OH માઇનસ ઉમેરો. એટલે કાર્બોકેટા આ કાર્બનને મિથાઈલ કાર્બનને કેવું પડે કે ભાઈ અમે વિષમ વિભાજન નહીં કરીએ, તું ચિંતા ન કર, તારા ઉપર પ્લસ ચાર્જ ઉત્પન્ન નહીં થવા દઈ, Cl ને દૂર પણ કરી નાખશું અને OH માઇનસ ઉમેરશું. Cl હશે જ ત્યારે OH માઇનસનો ઉમેરો કરવાનો છે. આથી કઈ રીતે ઉમેરો કરવો હવે એ હું તમને અહીંયા સમજાવું, ખાસ ધ્યાન રાખજો. ખાસ જોજો દીકરાઓ, મારી પાસે એક છે કાર્બન અને એની સાથે જોડાયેલ છે Cl, ઋણ વીજભારિત Cl, આંશિક ઋણ ભાર ધરાવે છે. જ્યારે તેની આજુબાજુ H H H ત્રિપરિમાણીય વેજ મેથડથી દર્શાવું છું, રેડી. હવે તેમાં ઉમેરો કરવો છે OH માઇનસનો, તો ન્યુક્લિયોફાઇલ ઉમેરીશ OH માઇનસ. હવે એનો ઉમેરો કરવાનો છે, સાંભળજો, Cl માઇનસની હાજરીમાં OH માઇનસનો ઉમેરો કરવો છે. કાર્બન ઉપર આંશિક ધન ભાર છે, હેલોજન ઉપર આંશિક ઋણ ભાર છે, પણ કાર્બનને તો કહી દીધું ભાઈ Cl તું જાતો નહીં, તું જઈશ તો કાર્બોકેટાયન હું બની જઈશ, મિથાઈલ, મિથાઈલ કાર્બોકેટાયન અસ્થાયી ન રહે એટલે હું અસ્થાયી નહીં રહું એટલે હું તને જવા નહીં દઉં. તો કાંઈ વાંધો નહીં, OH માઇનસને ઉમેરવાનો છે Cl માઇનસની હાજરીમાં. તો OH માઇનસનો ઉમેરો તમારે કરવા માટે બે પોસિબિલિટી છે, સાંભળજો. એક, કાં તો તમે OH માઇનસને અહીંયાથી ઉમેરો અને કાં તો તમે વિરુદ્ધ દિશાએથી, મતલબ જ્યાં Cl હાજર છે એ હાજર રહેલો Cl જે દિશામાં છે તેની વિરુદ્ધ દિશાએથી OH માઇનસનો ઉમેરો કરો. બે પોસિબિલિટી છે, ક્યાંથી કરાય તો સાંભળજો. પેલા ઓલરેડી બંધારણમાં રહેલો એક વિદ્યુત ઋણ વીજભારિત આંશિક ઋણ વીજભારિત ન્યુક્લિયોફાઇલ કેન્દ્રાનુરાગી ઘટક Cl માઇનસ એ પોતે હાજર છે. હવે જે દિશાએ હાજર છે એ દિશાએથી જો બીજો ન્યુક્લિયોફાઇલ ઉમેરું, આ સિમ્પલ વસ્તુ છે, હું એમ કહી દઉં કે ભાઈ તમારી તમારી પાસે કોઈ એક સ્થાન છે, તમારે એ સ્થાન છોડવું નથી, તમારી પાસે કોઈ એક સ્થાન છે અને તમારા જ સ્થાનેથી કોઈ એક વ્યક્તિને ઉમેરવામાં આવે તો સ્વાભાવિક છે તમે એ વ્યક્તિને આવવા નહીં દો, કેમ કે એ વ્યક્તિ તમારું સબસ્ટિટ્યુશન કરવાનો છે, એટલે તમે શું કરશો, એ વ્યક્તિનો વિરોધ કરશો. પણ જો તમારે દૂર થવાનું છે, તમારી જ જગ્યાએ તમારી સામેથી કોઈ વ્યક્તિ આવીને એમ કે ચાલે નીકળ અહીંથી, મારે તારી જગ્યાએ બેસવાનું છે, તો તમે નીકળશો નહીં, કેમ કે તમે એનો વિરોધ કરશો. પણ જો કોઈને તમને કાઢવા છે તો શું કરશે, એ તમારા સ્થાને બીજો વ્યક્તિનો ઉમેરો પાછળના દરવાજેથી કરશે, તમને ધક્કો મારતા જશે ધીમે ધીમે અને તમે નીચે પડી જશો અને પાછલા બાયણેથી બીજો વ્યક્તિ ઉમેરાઈ જશે. આ એના જેવી વાત છે કે ભાઈ Cl માઇનસ ઉપર ઇલેક્ટ્રોન ઘનતા વધારે છે, વધુ વિદ્યુત ઋણ વીજભારત્વ છે, એના ઉપર નેગેટિવલી ચાર્જ્ડ ક્લાઉડ છે અને એમાં તમે ઉમેરો છો બીજો ન્યુક્લિયોફાઇલ OH માઇનસ ન્યુક્લિયોફાઇલ, અને આ OH માઇનસ પણ ઋણ વીજભારિત હોય, આથી આ બંને વચ્ચે શું થશે, અપાકર્ષણ, રાઈટ, અપાકર્ષણ થશે. આથી OH માઇનસ સરળતાથી આ દિશાએથી ઉમેરાશે નહીં. આથી ફરજિયાતપણે તમારે પહેલો જોડાયેલા ન્યુક્લિયોફાઇલની વિરુદ્ધ દિશાએથી OH માઇનસનો ઉમેરો કરવો પડશે, રાઈટ. એટલે આ રાઈટ મેથડ છે, આ રોંગ મેથડ છે, તમારે અહીંયાથી OH ઉમેરાઈ શકાય નહીં. તો એ મુદ્દાને ખાસ ધ્યાનમાં રાખી અને લખી દઈશ કે ન્યુક્લિયોફાઇલનો ઉમેરો પહેલેથી જોડાયેલ X માઇનસની
विरुद्ध दिशाएथी दिशाएथी करवामां आवे छे कारण के जो x माइनस नी समान दिशाएथी OH माइनस उमेरवामां आवे आवे तो अवकाशीय अवरोध उत्पन्न थाय आथी कही शकाय કે જો OH માઇનસ ને આ ડાયરેક્શન માંથી ઉમેરવામાં આવે તો સ્પેક્ટિયલ એરેન્જમેન્ટ કઈ કેવું છે અવકાશીય ગોઠવણી કઈ કેવી છે કે આ CL માઇનસ છે OH માઇનસ ને અવરોધે અને એના અવરોધ થવાને કારણે OH માઇનસ સરળતાથી ઉમેરી શકાશે નહીં આથી હવે આપણે શું કરશું OH માઇનસ ને અહીંયાથી વિરુદ્ધ દિશાએથી ઉમેરીએ હવે શું થશે દીકરાઓ ખાસ ધ્યાન દેજો ધીમે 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 OH માઇનસ કેન્દ્રાનુરાગી તરીકે વર્તી અને આલ્કાઇલ હેલાઇડના કાર્બનની નજીક જશે જેમ જેમ OH માઇનસ જોજો આલ્કાઇલ હેલાઇડના કાર્બનની નજીક જશે ત્યારે કેવું થશે દીકરાઓ ખાસ સમજો હું તમને સમજાવવા પ્રયત્ન કરું છું દાખલા તરીકે મારી પાસે એક કેન્દ્રાનુરાગી પ્રક્રિયક છે OH O અને આ H જ્યારે આ મારું જે કાંડું છે એ છે કાર્બન આ છે CL કાર્બન CL અને આ ત્રણ હાઇડ્રોજન આ રીતનું એક અવકાશીય ગોઠવણી છે આપ જોઈ શકો છો આ રાઈટ કાર્બન ત્રણ CL અને આ OH હવે કેવું થશે દીકરાઓ જ્યારે આ OH માઇનસ છે એ OH માઇનસ ઉપર પણ એક ઋણ વીજભારિત વીજ વાદળ છે જ્યારે આ કાર્બનની ફરતે રહેલા આ ત્રણ CH બંધ ઉપર પણ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ તો હોય જ આથી આ બંધના ઇલેક્ટ્રોન યુગ્મો પોતાની પાસે પણ કંઈક ઋણ વીજભારિત વીજવાદળ ધરાવતા હોય રાઈટ એટલે હું જરૂર તમને સ્લાઇટલી ઇન્ડિકેટ કરીશ એટલે તમે સમજી શકો આમની પાસે પણ ઋણ વીજભારિત વીજવાદળ હોય H પાસે ભલે નાનું હશે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનું પણ હોય ખરા અને ત્રિપરિમાણીય જેને કહેવાય ને 3D એરેન્જમેન્ટ ત્રિપરિમાણીય રચના છે જેની અંદર આ કાર્બન છે sp3 સંકરણ ધરાવે છે આપ જોઈ શકો છો હવે કેવું થશે ત્રિપરિમાણીય ક્લોરોમિથેનમાં કાર્બન સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે અને અહીંયા છે CL હવે જ્યારે OH જેમ એક કેન્દ્રાનું રાગી છે CL ની દિશાએથી OH નહીં ઉમેરાય શા માટે જો આ CL ની દિશાએથી જ OH આવશે તો આ OH ના ઋણ વીજભારિત વીજવાદળને CL અવરોધશે એટલે OH ન્યુક્લિયોફાઇલ સરળતાથી વિસ્થાપન કરી શકશે નહીં પરંતુ પ્રક્રિયાની સરળતા ખાતર આ OH માઇનસ વિરુદ્ધ દિશાએથી જોડાશે સાંભળજો વિરુદ્ધ દિશાએથી જોડાશે અને આવતો OH માઇનસ જેમ જેમ કાર્બનની નજીક આવશે કેમ કે OH ઉપર નેગેટિવ ચાર્જ છે અને કાર્બન ઉપર પાર્શિયલ પોઝિટિવિટી છે આથી OH કેન્દ્રાનુરાગી તરીકે વર્તી જેમ જેમ નજીક આવતો જશે કાર્બન તરફ તેમ તેમ આ OH નું ઋણ વીજભારિત વીજવાદળ હાઇડ્રોજન આલ્કાઇલેલાઇડના હાઇડ્રોજન દ્વારા ઉત્પન્ન થતું જે આ બંધકારક ઇલેક્ટ્રોનના વીજભારિત વીજવાદળને અપાકર્ષે ભલે નો ડાઉટ આ અપાકર્ષણ અહીંયા જેટલું નહીં હોય અહીંયાથી વધારે થતું હતું અહીંયાથી અપાકર્ષણ ઓછું થશે સ્ટેરિક હિન્ડ્રન્સ ઓછું થશે એને સ્ટેરિક ઇફેક્ટ કહેવાય અવકાશી અવરોધ તો જેમ જેમ OH નજીક આવશે એમ ત્રિપરિમાણીય રીતે ગોઠવાયેલા હાઇડ્રોજન ઉપર અવકાશી અવરોધને કારણે હાઇડ્રોજનના બંધ એકબીજાથી દૂર થશે આપ જોઈ શકો છો ખાસ ધ્યાન રાખજો જેમ જેમ OH નજીક આવશે તેમ આ બંધ ખુલતા જશે અને એક્ઝેક્ટ સમતલીય રચના ધારણ કરશે અને સમતલીય રચના ધારણ કરશે ત્યારે કેવું બંધારણ બનશે એ હું તમને ખાસ દર્શાવું છું દીકરાઓ આપ જોશો અહીંયા ત્રિપરિમાણીય એરેન્જમેન્ટ છે પરંતુ જ્યારે ન્યુક્લિયોફાઇલ કનેક્ટ થાય છે ખાસ સાંભળજો જ્યારે ન્યુક્લિયોફાઇલ કનેક્ટ થાય છે ત્યારે કાર્બન તેની આજુબાજુ ત્રણ હાઇડ્રોજન ધરાવતો હશે આ હાઇડ્રોજન છે એ પહેલા હતા ત્રિપરિમાણીય પણ જેમ જેમ OH નજીક આવતો જાય છે તેમ તેમ એની અસર કારણે ત્રણ આ જે ત્રિપરિમાણીય હાઇડ્રોજન હતા એક સમતલમાં ગોઠવાઈ જાય છે જ્યારે જોડાતો OH છે એ ધીમે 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 કાર્બન સાથે જોડાય છે અને OH માઇનસ બનશે
मतलब कहवाय ने के ओएच ना बंध धीमे धीमे बनता जाय छे, जेम जेम नजीक आवतो जाय छे। एक सिंपल वस्तु छे, आ केवी घटना छे, जो एक आ बेंच छे, बेंच ऊपर एक व्यक्ति बैठो छे, एक व्यक्ति छे ए, एक व्यक्ति छे बी, एक व्यक्ति छे सी, अहीं बैठा छे। हवे तमारी इच्छा एवी छे के आपणे सी व्यक्ति ने काढी नाखवी छे डी व्यक्ति द्वारा, तो डी व्यक्ति द्वारा काढी नाखवी होय ने तो तमे डी पास डी अहीं सी पासे જઈને એમ કહેશે એ ભાઈ એ તારે નીકળવાનું નીકળવાનું છે ને મારે અહીં બેસવાનું છે, તો ડી વ્યક્તિને બેસવા નહીં દે, એટલે શું થશે ધીમે ધીમે આ ડી ને અહીંયા અવરોધ વધારે થશે, એટલે ડી ને અહીંયાથી એન્ટ્રી મારવાની, ડી અહીંયાથી એન્ટ્રી મારશે ને એટલે શું કરશે એ બી ને થોડોક ધક્કો મારશે, સાંભળજો એ છે એ બી ને થોડોક ધક્કો મારે, બી સી ને થોડોક ધક્કો મારશે, એટલે પ્રોસિજર કંઈક કેવી થશે જુઓ, ખાસ પ્રોસિજર કંઈક આવી થશે કે પછી ધીમે ધીમે પ્રોસેસ આગળ વધશે ત્યારે એક મધ્યવર્તી તબક્કો એવો થશે કે સાવ સી પણ નીકળી નહીં ગયો હોય અને સાવ ડી એપ્લાય પણ નહીં થઈ ગયો હોય, એટલે કંઈક વચ્ચેની પરિસ્થિતિ આવી ઉત્પન્ન થશે, જોજો એ બી બરાબર, જોજો એ બી આ બે વચ્ચે રહેશે, સી અડધો બહાર હશે અડધો અંદર હશે અને ડી અડધો અંદર હશે અડધો બહાર હશે। આ પરિસ્થિતિ જ્યારે ઉત્પન્ન થાય ને આ અસ્થાયી પરિસ્થિતિ હોય, અસ્થાયી એટલે કારણ કે આની અંદર હજી ડી નો ઉમેરો થાય છે અને સી દૂર થતો જાય છે, એટલે એમ કહી શકાય ને કે ભાઈ આ છે ને અડધો બહાર છે અને આ છે અડધો અંદર છે। શરૂઆતમાં જોઈ શકો છો એક બેન્ચમાં ત્રણ વ્યક્તિ હતા એ બી સી, આ મધ્યવર્તી તબક્કો એવો આવ્યો કે જેમાં હજી ડી પોતાનું ઘર બનાવતો જાય છે, પોતાનું સ્થાન બનાવતો જાય છે, જ્યારે સી છે એ પોતાનું સ્થાન ગુમાવતો જાય છે, મતલબ આ જે મધ્યવર્તી અસ્થાયી અવસ્થા હોય ને અસ્થાયી અવસ્થા, ત્યારે તમે એવું કહી શકો કે સર અત્યારે તો કાયદેસર આ બેન્ચ ઉપર બે વ્યક્તિ જ બેઠા છે એ અને બી, તો આપણે એમ કહીએ ને કાંઈ સી અને ડી તો છે પણ એ અડધા અડધા બેઠા છે, તમે એમ ન કહી શકો સી નું સ્થાન આમાં છે કેમ કે અડધો જ છે અડધો જ બહાર છે, એ તો નીકળી રહ્યો છે, ચાલુ પ્રોસેસ છે, રનિંગ પ્રોસેસ। જ્યારે આ ડી એમાં તમે એમ નહીં કહી શકો પોતાનું સ્થાન બનાવી બેઠો છે કેમ કે હજી તો એ અડધો બેઠો છે, અડધો તો બાકી જ, હજી પોતાનું સ્થાન બનાવે છે, મતલબ આ પરિસ્થિતિમાં માત્ર બે જ વ્યક્તિ બેઠેલા છે એવું કહેવાય, પરંતુ જ્યારે ફાઇનલ સ્ટેપ ઉપર આવીએ ને અંતિમ તબક્કે ત્યારે તમે જોશો તો ખ્યાલ પડશે કે અહીંયાથી સી પોતે નીકળી ગયો છે, વિસ્થાપન પામી ગયો, અહીંયા એ આવી જશે, આ સી છે નીકળી ગયો, આ એ છે આ બી છે અને પોતાનું નવું ઘર બનાવીને બેસી ગયો અહીંયા ડી, તો આ થઈ ગયું વિસ્થાપન। પણ એ વિસ્થાપન કેવું થયું, વિરુદ્ધ દિશાએથી ઉમેરો કરી ધીમે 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 ધક્કો મારે, આ એક મધ્યવર્તી અવસ્થા એવી ઉત્પન્ન થશે કે જેમાં અડધું સ્થાન બનેલું અડધું સ્થાન મુકાયેલું એવું કહી શકાય। પણ આવી જ ઘટના જો આમાં લાગુ પાડીએ ને તો એમ કહી શકાય કે સીએલ ની હાજરીમાં વિરુદ્ધ દિશાએથી ઓએચ ઉમેરાય છે ત્યારે ઉમેરાતો ઓએચ કાર્બન સાથે જેમ જેમ નજીક આવતો જશે, સાંભળજો કાર્બન તરફ ઉમેરાતો ઓએચ જેમ જેમ નજીક આવતો જશે તેમ તેમ કાર્બન અને ઓએચ સાથેના બંધ અડધા બનેલા અને અડધા તૂટેલા, બરાબર, પાર્શિયલી ફોર્મડ એન્ડ પાર્શિયલી બ્રોકન, અડધા એટલે પાર્શિયલ એટલે થોડાક આંશિક બનેલા આંશિક તૂટેલા, એટલે આંશિક બંધ કહેવાય, અડધા બનેલા અડધા તૂટેલા। હવે આને કાયદેસર બંધ ન કહેવાય, આને તમે હાઇબ્રિડાઇઝેશનમાં કન્સિડર ન કરી શકો, સંકરણમાં સિગ્મા બોન્ડ છે પાઇ બોન્ડ તમે કન્સિડર ન કરી શકો, જ્યારે આની અસરને કારણે આ જે ત્રણ જે હાઇડ્રોજન છે એ કયા થઈ ગયા, એક જ સમતલમાં એરેન્જ થઈ ગયા। જ્યારે બાકીની વાત કરીએ તો સીએલ ની વાત કરીએ તો અહીંયા પણ એમ કહી શકો કે જો ઓએચ ના બંધ અડધા બનેલા છે તો સીએલ ના બંધ અડધા તૂટી ગયા હશે, સીએલ માઇનસ, તો આને કહેવાય અડધા ઓએચ જોડાઈ ગયા અડધા સીએલ તૂટી ગયા, મતલબ આ જે બંધ છે આને કહેવાય આંશિક બંધ, આંશિક બંધ એટલે અડધા બનેલા અને અડધા તૂટેલા એવું કહી શકાય, અડધા બનેલા તથા અડધા તૂટેલા બંધ આંશિક બંધને આવું કહેવાય, અને આ બંધ પણ આંશિક બંધ છે, પાર્શિયલી ફોર્મડ એન્ડ પાર્શિયલી બ્રોકન। તો આ જે અવસ્થા ઉત્પન્ન થઈ દીકરાઓ એ અવસ્થાને કહેવાય મધ્યવર્તી અવસ્થા, શું કહેશું મધ્યવર્તી અવસ્થા, ખાસ ધ્યાન રાખજો મધ્યવર્તી સંક્રાંતિ અવસ્થા, મધ્યવર્તી સંક્રાંતિ અવસ્થા। દીકરાઓ એક ખાસ પોઈન્ટ તમને કહેવા જઈ રહ્યો છું, યાદ રાખજો મધ્યવર્તી સંક્રાંતિ અવસ્થામાં જે આ કાર્બન છે
એ કાર્બન નું સંકરણ છે sp2. ખાસ ધ્યાન રાખજો sp2 બને છે. તમને એમ થાય sp2 શા માટે? કારણ કે તેમાં માત્ર 3 સિગ્મા બંધ છે, બાકીના 2 બંધ તો અડધા બનેલા અને અડધા તૂટેલા છે. આથી કહી શકાય કે મધ્યવર્તી સંક્રાંતિ અવસ્થા બને છે ને, સાંભળજો, મધ્યવર્તી સંક્રાંતિ અવસ્થા બને ને ત્યારે સંક્રાંતિ અવસ્થામાં કાર્બન પાસે માત્ર 3 સિગ્મા બંધ એક જ સમતલમાં છે. માત્ર 3 સિગ્મા બંધ એક જ સમતલમાં છે, બાકીના 2 બંધો તો આંશિક બનેલા ને આંશિક તૂટેલા છે. આથી કાર્બન કયું સંકરણ ધરાવે છે સંક્રાંતિ અવસ્થામાં? sp2. મેં તમને રીઝન પણ કીધું છે, કાર્બન sp2 સંકરણ ધરાવે છે. તથા અસ્થાયી છે. ચલો આ એક પોઈન્ટ ઉપર આવ્યા. હજી અહીંયા પ્રોસેસ ચાલુ છે, હજી તો અડધા બંધ બન્યા ને અડધા તૂટ્યા. પણ હવે હજી આપણે આગળ વાત કરીએ, હું ભૂસી નાખું છું, કેમ કે હજી આપણે આ સ્ટેપ પૂરું કર્યું છે, અહીંયા પહોંચ્યા. હવે સી ને દૂર થવાનું છે, ઓએચ ને જોડાવાનું છે. એટલે હું આજે એક્ઝામ્પલ લખેલું છે ને દીકરો ભૂસી નાખું અને આગળ વાત કરીએ. હવે જ્યારે આ એક અવસ્થા ઉત્પન્ન થઈ, જુઓ કોણ છે, કાર્બન સાથે ઓએચ જોડાઈ ગયો, આ 3 હાઇડ્રોજન, અહીંયા માનો કે સીએલ છે, આવી રીતે આમ જોડાઈ ગયું છે. અત્યારે મધ્યવર્તી અવસ્થા થઈ ગઈ. હવે ધીમે ધીમે શું થશે, આ સમતલમાં છે 3H, આ 3H સમતલમાં છે, એટલે આ કાર્બન sp2 થશે, 3H એક જ સમતલમાં છે. શક્ય એટલું સ્ટ્રેટ રાખવા પ્રયત્ન કરું છું, બરાબર. હવે આ સીએલ જોડાયેલો છે, આ ઓએચ છે, અહીંયા સેન્ટ્રલ કાર્બન છે. હવે શું થશે, જેમ ઓએચ ઘર કરી જશે એટલે ધીમે ધીમે સીએલ દૂર થશે. હવે જેમ સીએલ દૂર થશે ને, એટલે સીએલ માઇનસનો ઋણ વીજભારિત વીજ વાદળ થોડું દૂર થતું જશે, એટલે સ્ટેરિક અસર ઘટતી જશે. હવે જેમ સીએલ દૂર થશે, સ્ટેરિક અસર ઘટશે, એટલે અવકાશી અવરોધ ઘટશે, એટલે ધીમે ધીમે 3 સીએચ બંધ છે ને ધીમે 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 વિરુદ્ધ દિશાએ ખસી જશે, એટલે જોડાઈ જશે સી OH CH3. દીકરાઓ ખાસ ધ્યાન દો, પહેલા આપણા પ્રક્રિયકનું બંધારણ આવું હતું, પરંતુ હવે કેવું થશે કે જ્યારે બંધ આ CL નો બંધ તૂટી જાય ને OH જોડાઈ જશે ત્યારે કેવી રચના થશે, એ તબક્કો છે, હું અહીંયા લખું છું અંતિમ તબક્કો, અહીંયા લખું છું અંતિમ તબક્કો, જેમાં કાર્બન છે, સીએલ માઇનસ જે છે એ સીએલ માઇનસ અહીંયાથી દૂર થઈ ગયો, સીએલ માઇનસ દૂર થઈ ગયો, જે મૂળભૂત ન્યુક્લિયો ફાઇલ હતો. ત્યારે આ સીએલ જેમ દૂર થશે, જેમ દૂર થાય એમાં જે 3 સમતલીય હતા હાઇડ્રોજન એ ધીમે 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 વળી જશે પાછળની સાઈડ, રાઈટ. એટલે જે ત્યારે આપણું જે નિપજનું બંધારણ હશે એ ત્યારે કંઈક આવું થશે. જુઓ એચ જ્યારે અહીંયા આવશે OH, આ જોડાઈ ગયો, આ બંધ 100% બની ગયો સીએલ માઇનસ. તો હવે શરૂઆતમાં નિપજમાં પણ સંકરણ sp3 જ છે. તો આ છે આપણો પ્રક્રિયક, પ્રારંભિક પ્રક્રિયક, અને આ છે આપણી નિપજ. આ એક્ઝામ્પલ સંપૂર્ણ જોશો તો ખ્યાલ પડશે કે પ્રક્રિયકનું જે વિન્યાસ હતું, દીકરાઓ જે આ પ્રક્રિયકનું વિન્યાસ હતું આપ જોઈ શકો છો, એના કરતા નિપજનું વિન્યાસ ટોટલી ઓપોઝિટ છે. વિન્યાસ એટલે એરેન્જમેન્ટ, ગોઠવણી. જુઓ પ્રક્રિયકના એરેન્જમેન્ટ કરતા નિપજનું એરેન્જમેન્ટ આખું અલગ છે. એટલે કહી શકાય કે પ્રક્રિયક કરતા નિપજની અવકાશીય ગોઠવણી તદ્દન વિરોધી હોવાથી આ ઘટનાને ઇન્વર્ઝનની ઘટના કહે છે. શું કહેવાય? ઇન્વર્ઝનની ઘટના. આ ઘટના દરમિયાન જેમ OH નો બંધ ધીમે ધીમે સંક્રાંતિ અવસ્થામાં OH નો બંધ બનતો જાય અને CL નો બંધ તૂટતો જાય, ત્યારે જ્યારે અંતિમ નિપજમાં CL દૂર થશે ત્યારે OH ના જોડાવાથી મળતી નિપજનો વિન્યાસ એ પ્રક્રિયકના વિન્યાસથી તદ્દન વિરોધી હોવાથી આ ઘટનાને ઇન્વર્ઝન અથવા તો વ્યુત્ક્રમણ કહે છે, રાઈટ. તો દીકરાઓ ખાસ ધ્યાન રાખજો, અહીંયા પોઈન્ટ લખવું પડશે કે આ પ્રક્રિયામાં મળતી નિપજ ની અવકાશીય ગોઠવણી
એ પ્રક્રિયકની અવકાશીય ગોઠવણી કરતા તદ્દન વિપરીત છે. ગોઠવણી એટલે વિન્યાસ, તદ્દન વિપરીત છે, રાઈટ? અને આથી આ ઘટનાને નિપજનું વ્યુત્ક્રમણ કહે છે. વ્યુત્ક્રમણ અથવા તો ઇંગ્લિશમાં કહીએ તો ઇન્વર્ઝન. ઇન્વર્ઝન એટલે ઇન્વર્ટ થઈ જવું, ઇન્વર્ટ થઈ જવું એટલે ઊંધું થઈ જવું, વિપરીત થઈ જવું. આથી કહી શકાય કે આ પ્રક્રિયા દરમિયાન નિપજનું વ્યુત્ક્રમણ થઈ જાય છે. આ પ્રક્રિયા જુઓ, હજી પાછું ફટાફટ એકવાર રિવાઇઝ કરી દઉં. આલ્કાઇલ હેલાઇડ કે જેમાં ઉમેરવામાં આવતો ન્યુક્લિયોફાઇલ એ મૂળભૂત ન્યુક્લિયોફાઇલની વિરોધી દિશાએથી ગોઠવાશે, કારણ કે આલ્કાઇલ હેલાઇડનો હેલાઇડ પોતાનું ઋણ વીજભરિત વીજવાદળ વધુ ધરાવતો હોવાથી જો તેની સામેની દિશાએથી જ જો ઉમેરાતો ન્યુક્લિયોફાઇલ ઉમેરાશે તો તે અવકાશી અવરોધ અનુભવશે, જેથી કરી ઉમેરાતો ન્યુક્લિયોફાઇલ એ આલ્કાઇલ હેલાઇડમાં રહેલા હેલોજનની વિરુદ્ધ દિશાએથી જોડાશે. મુખ્ય મુદ્દો એ છે કે શુકરવાને સર આવું કરવું પડ્યું, એને શા માટે એને શા માટે એને આવી વિરુદ્ધ દિશાએથી જોડાવું પડ્યું, આવી બધી ગધામજૂરી કરવી પડી. મુખ્ય કારણ એક હતું કે તે પ્રક્રિયા દરમિયાન કાર્બોકેટાઇન બનતો નહોતો, એટલે આપણો જે શરૂઆતનો વિચાર હતો કે કાર્બોકેટાઇન બને અને પછી સીએલ વયો જાય પછી ઓએચ આવે, મુદ્દો સાચો હતો, પણ કાર્બોકેટાઇન તો બનવું જોઈએ. કાર્બોકેટાઇન પોતે અસ્થાયી હતો, ખુદ ગબ્બર અસ્થાયી હતો. આથી પોતે એવું કે છે, ભાઈ હું નહીં બનું, તમારે સીએલ ને કાઢવો હોય તો કાઢો, ઓએચ ને નાખવો હોય તો નાખો, પણ ક્યાંય કાર્બોકેટાઇન બનવા દેતા નહીં, કેમ કે હું કાર્બોકેટાઇન બનીશ તો હું અસ્થાયી રહીશ, એટલે હું કાર્બોકેટાઇન બનવા નહીં દઉં. એટલે મિથાઇલ પોતે કાર્બોકેટાઇન બનવા નથી દેતો, એટલે ફરજિયાતપણે તમારે શું કરવું પડે છે, સીએલ ની હાજરીમાં ઓએચ માઇનસ ઉમેરવો પડે છે. આથી આ પ્રક્રિયા દરમિયાન કાર્બોકેટાઇન બનવા દેતા નહીં. આથી તમે જોઈ શકો છો ક્યાંય ધન વીજભાર ઉત્પન્ન નથી થયો, કોઈ નવો ઋણ વીજભાર ઉત્પન્ન નથી થયો. તમને એમ થાય સર સીએલ માઇનસ તો ઉત્પન્ન થયો, જો પણ અમે ઓએચ માઇનસ નાખ્યો ને. મતલબ પ્રક્રિયા દરમિયાન વિષમ વિભાજન, એવું કોઈ વિભાજન નથી થયું કે એમાં એક ધન વીજભારિત અને એક ઋણ વીજભારિત આયન બન્યો. આથી આ પ્રક્રિયામાં ખાસ મુદ્દાને લખવો પડશે, આ પ્રક્રિયામાં અસમ અથવા તો બીજી ભાષામાં કહીએ તો વિષમ વિભાજન થતું નથી. એટલે ટૂંકમાં કહીએ તો કાર્બોકેટાયન બનતો નથી. આ પ્રક્રિયામાં કાર્બોકેટાયન બનતો નથી, રાઈટ? તો દીકરાઓ ખાસ આ પ્રક્રિયા એટલે કરવી પડી, કેમ કે કાર્બોકેટાઇન પોતે અસ્થાયી હોવાથી કાર્બોકેટાઇન બનશે નહીં. આથી એક ન્યુક્લિયોફાઇલની હાજરીમાં ઉમેરાતો બીજો ન્યુક્લિયોફાઇલ વિરુદ્ધ દિશાએથી ગોઠવાય અને જેમ જેમ આલ્કાઇલ હેલાઇડના કાર્બનની નજીક આવતો જશે તેમ તેમ એની ત્રિપરિમાણીય ગોઠવણી સમતલીય થતી જશે અને મધ્યવર્તી અસ્થાયી સંક્રાંતિ અવસ્થા ઉત્પન્ન થશે. સાંભળજો, કેવી? મધ્યવર્તી અસ્થાયી સંક્રાંતિ અવસ્થા, જેમાં OH અને CL વચ્ચેના બંધ, એટલે કે ન્યુક્લિયોફાઇલ અને હેલોજન વચ્ચેના બંધ જે છે કાર્બન સાથે આંશિક બનેલા અને આંશિક તૂટેલા હોય છે. જ્યારે 3 CH સિગ્મા બંધ એક જ સમતલમાં ગોઠવાતા હોવાથી સંક્રાંતિ અવસ્થામાં રહેલો કાર્બન sp2 સંકૃત બને છે, રેડી? હવે આ અસ્થાયી અવસ્થા હોય, પ્રક્રિયા કન્ટિન્યુ થઈ અને CL દૂર થશે ને OH ના બંધ મજબૂત થતા જશે. જેમ ધીમે ધીમે શું થાય, CL નો બંધ સાવ નબળો થતો જાય, OH નો બંધ મજબૂત થતો જાય, ઘર કરતો જાય, CL ને ઉડાડી દેશે, OH જોડાઈ જશે, ત્યારે અંતે મળતી નિપજ, ખાસ ધ્યાન રાખજો, અંતે મળતી નિપજ એ એવો વિન્યાસ ધરાવે છે, એવી અવકાશીય ગોઠવણી ધરાવે છે કે જે અવકાશીય ગોઠવણી પ્રક્રિયક કરતા તદ્દન વિરોધી છે. આથી આ પ્રક્રિયા દરમિયાન મળતા નિપજનનું અવકાશીય વિન્યાસ પ્રક્રિયકના વિન્યાસ કરતા તદ્દન વિરોધી હતું. જુઓ, પ્રક્રિયક આવો હતો, નિપજ આવો થઈ ગયો, બલ્લે બલ્લે નથી, પ્રક્રિયક અને નિપજનો વિન્યાસ તદ્દન વિરોધી થઈ ગયો અને તદ્દન વિરોધી નિપજ ઉત્પન્ન થવાને કારણે આ મળતી નિપજને ઇન્વર્ઝન નિપજ, ઇન્વર્ટ પ્રોડક્ટ વ્યુત્ક્રમણની ઘટના કહે છે, રાઈટ? આથી વ્યુત્ક્રમણ કહે છે,
આ ઘટનાને આ નિપજને ઇન્વર્ટ પ્રોડક્ટ કહેવાય એ પણ ખાસ લખવું પડશે, તથા નિપજને ઇન્વર્ટ નિપજ કહે છે. રેડી? તો આ પ્રક્રિયા થઈ SN2 પ્રક્રિયા. મુખ્ય મુદ્દો હજી સર આમાં એનો સમજાણું કે આ SN2 શું કરવાને કીધું, આપણે એ પણ સમજવું પડશે કે શા માટે આને SN2 કહેવામાં આવે છે. એના માટે આપણે પ્રક્રિયા વેગનો અભ્યાસ કરવો પડશે, પ્રક્રિયા વેગનો ખ્યાલ રાખવો પડશે. રાઈટ? તો દીકરાઓ હજી આપણો આ પોઈન્ટ કન્ટિન્યુ કરીએ. હજી આપણે આ થિયરીમાં 50% આસપાસ પહોંચ્યા છે. હજી થોડી ઘણી માહિતી હજી બાકી છે, આપણે જોઈ લઈએ. એની પહેલાં દીકરાઓ પ્લીઝ સ્ક્રીનશોટ પાડી અને એક જે થિયરી છે તમારા ક્લાસ નોટની અંદર ફેરબુકમાં લખી લ્યો. રાઈટ? હવે આપણે આગળ વધીએ. તો દીકરાઓ આપ જોઈ શકો છો અહીંયા મેં એકી સાથે બંને પાર્ટ છે તમને દર્શાવી દીધા છે. સૌ પ્રથમ આપણો પ્રક્રિયક છે, ત્રિપરિમાણીય વેજ ડેશ મેથડથી તમને સમજાવ્યું છે, જેમાં સીએલ માઇનસ જે ઓલરેડી હાજર છે પાર્શિયલ નેગેટિવ સીએલ હેલાઇડ ફંક્શનલ ગ્રુપ, એની વિરુદ્ધ દિશાએથી ન્યુક્લિયોફાઇલ કનેક્ટ કરીએ ત્યારે જોડાતા ન્યુક્લિયોફાઇલની અસર હેઠળ મધ્યવર્તી કોઈ સંક્રાંતિ અવસ્થા એવી ઉત્પન્ન થશે કે જેમાં કાર્બન એસપી થ્રી સંકૃતથી એસપી ટુ સંકૃત થઈ જશે, જેમાં સી અને ઓએચ વચ્ચેના બંધ આંશિક બનેલા અને સી અને સીએલ વચ્ચેના બંધ આંશિક તૂટેલા હોય છે. ત્યારે એ ઓએચની અવકાશીય અવરોધની અસર હેઠળ ત્રણ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતા સીએચ ત્રિપરિમાણીત ગોઠવણી પામેલા ત્રણ હાઇડ્રોજન એ એક જ સમતલમાં ગોઠવાઈ જશે. આથી આ એક જ સમતલમાં ગોઠવાયેલા ત્રણ હાઇડ્રોજન ધરાવતો આ કાર્બન એસપી ટુ સંકૃત થાય, જેમાં ત્રણ સીએચ પ્લાનર બોન્ડ હોય. દીકરા અસ્થાયી મધ્યવર્તી સંક્રાંતિ અવસ્થા છે, યાદ રાખજો, અસ્થાયી છે અને બીજું કન્ટિન્યુ પ્રોસેસ છે, બરાબર. અને અંતે ધીમે ધીમે આ પ્રોસેસ ચાલુ હોય, સીએલ નબળો પડતો જાય, તૂટી જાય અને ઓએચ જોડાઈ જાય ત્યારે મળતી નિપજ છે. આપ જોઈ શકો છો હું અહીંયા સીએલ છે મેં કલર અલગ રાખેલો છે. અહીંયા એક કામ કરો, ગ્રીન કલરથી સીએલ રાખવું છે એટલે તમને ખ્યાલ પડે, જ્યારે અહીંયા છે ઓએચ છે રેડ કલરથી જોડું છું, કેમ કે અહીંયા ઓએચ રેડ કલરનું રાખેલ છે. રાઈટ? અને સીએલ છે એ રિલીઝ થશે અને ઓએચ બનશે ત્યારે મળતી નિપજ છે એ મળતી નિપજમાં પુનઃ કાર્બન એસપી થ્રી થશે. જેમ સીએલ દૂર થશે તેમ આ ત્રણ સીએચ છે એ પાછા વિરુદ્ધ દિશાએ ત્રિપરિમાણીય ગોઠવાય અને આખી રચના ચતુષ્ફલકીય ત્રિપરિમાણીય રચના થશે, મળતી નિપજનો કાર્બન પણ એસપી થ્રી થશે. પરંતુ એક વિશેષતા એ છે આની અંદર કે મળતી નિપજનો વિન્યાસ પ્રક્રિયક કરતા વિરોધી છે. એટલે તમે જોજો આ ઘટનાને વ્યુત્ક્રમણ કહેવાય, આ પ્રોડક્ટને વ્યુત્ક્રમિત નિપજ અથવા તો ઇન્વર્ટ પ્રોડક્ટ કહેવાય. દીકરાઓ આ ઘટના કેવી લાગે? તો છત્રી છે એ ઊંધી થઈ ગઈ એટલે કાગડો થઈ ગયો એવું લાગે. જે છત્રી છે આખી, જે આમ છત્રી હોય આખી છત્રી ઊંધી થઈ જાય, કાગડો થઈ ગયો હોય ને એવું ફિલિંગ આવે, એટલે એના જેવો ભાસ થાય. આથી કહી શકાય કે નિપજમાં વ્યુત્ક્રમણની ઘટના છત્રી કાગડો થવા જેવું લાગે. રાઈટ? પણ દીકરાઓ આ પ્રક્રિયા છે એક જ તબક્કામાં થતી પ્રક્રિયા છે. વાત એવી છે SN2 શા માટે કહેવાય એના પોઈન્ટ ઉપર આવતા પહેલા આ મુદ્દો જરૂર કરીશ કે આ પ્રક્રિયા છે એમાં વિષમ વિભાજન નથી થતું, એ પણ ચોખવટ કરી ગયા આગળ. બધા મુદ્દાઓ ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે. અને બીજું, આ પ્રક્રિયા એક જ તબક્કામાં થતી પ્રક્રિયા છે, વન સ્ટેપ. તમને એમ થાય ના ના સર આર્યા બે તબક્કા છે, એક અને બે, પણ યાદ રાખો દીકરાઓ આ બે તબક્કા નથી, આ તો એક કન્ટિન્યુ પ્રોસેસ છે. યાદ રાખજો કન્ટિન્યુ પ્રોસેસ છે, ધ્યાન રાખજો. કન્ટિન્યુ પ્રોસેસ છે આ ઘટનાની અંદર, ક્રમશઃ પ્રોસેસ હજી ચાલુ જ છે, આ સ્ટોપ થઈ ગયેલો તબક્કો નથી. બે તબક્કા એને કહેવાય કે પહેલી તબક્કા પહેલા તબક્કાને અંતે મળતી નિપજ સ્થાયી હોય, પરંતુ આ તો અસ્થાયી છે. હું તમને એક એક્ઝામ્પલ આપું, એના ઉપરથી તમે સમજી શકશો કે માની લો કે તમારા મમ્મી ઘીસોળાનું શાક બનાવે છે. ઘીસોળા એને શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો તુરિયા. હવે શાક બનાવે છે, તમારા મમ્મી એક તપેલીની અંદર શાક વઘારી દીધું છે, હવે એના ઉપર ડીશ ઢાંકી દીધી છે અને એના ઉપર થોડું પાણી નાખી છે, એટલે ઓલું વેપર પ્રેશરના કોન્સેપ્ટને ધ્યાનમાં લઈને, અને જે આપણે સોલ્યુશન ચેપ્ટરમાં તમે ભણશો એના એક્ઝામ્પલ વિશે વિસ્તાર સહ, બરાબર. તો એની અંદર ઉપર પાણી નાખી અને ગરમ કરે, તમારા મમ્મી શાક બનાવતા હોય રોજના એક્સપિરિયન્સ અનુસાર એનો અંદાજો તો આવે કે હવે શાક બની ગયું હશે, છતાં પણ જોજો તમારા મમ્મી શું કરે છે. વઘાર દીધો એ પહેલો તબક્કો, પ્રોસેસ ચાલુ છે, શાક બને છે, તમારા મમ્મીને એવું જોવું છે કે શાક થઈ ગયું કે નહીં. તો તમારા મમ્મી શું કરશે, એક તબક્કે વચ્ચે કે એ ડીશ ઉપાડશે,
चमचो लई शाक हलावशे, तेमाथी थोड़ू शाक लेशे, एना उपर आंगळीथी जे एक शाकनो एक फोड़ू लई अने दबावशे के भाई चढ़ी गयू छे के नहीं, अने टेस्ट पण करशे। ओके थई गयू छे तो ओके, पछी ए प्रोसेस अथवा तो जोड़ी वार लागे एम होय तो एने बंद करी अने प्रोसेस चालू राखशे। पण ए समये जोजो गैस चालू ज हशे। तमारा मम्मी एवं नहीं करे, शाक चालू बने छे, गैस बंद कर देशे नक्की करवा समय के थई गयू के नहीं, पछी शाक ने ठार से पछी जोशे, नथी बन्यू तो पाछू चूले चढ़ावशे, एवं नहीं थाय। શું થશે? પ્રોસેસ ચાલુ છે, ચાલુ પ્રોસેસમાં તમે જોશે, તમારા મમ્મી ચેક કરી લેશે અને પછી આગળ વધશે। તો તમે એમ ન કહી શકો આ શાક બે તબક્કામાં બને, એક તબક્કો જ છે, પ્રોસેસ કન્ટિન્યુ છે, ચાલુ છે। આ તો ચાલુ પ્રોસેસમાં તમે જોયું છે કાંઈક મધ્યવર્તી અવસ્થા આવી, એઝ ઇટ ઇઝ। આ તો ખાલી આપણે બતાવ્યું છે એક મધ્યવર્તી અવસ્થા છે, બાકી ઓએચ નું જોડાણ થવું, સીએલ નીકળવું એક કન્ટિન્યુ પ્રોસેસ છે। આથી બે બે સ્ટેપ ભલે દેખાડેલા છે પણ પ્રક્રિયા તો એક જ તબક્કામાં થાય છે। ઓએચ ઉમેરાતો જાય સીએલની હાજરીમાં, ધીમે ધીમે ઓએચ જોડાતો જાય, સીએલ નબળો પડતો જાય બંધ, અને ઓએચ કન્ટિન્યુ પરમેનન્ટ જોડાઈએ, સીએલ દૂર થઈ જાય। એક સિંગલ પ્રોસેસ છે એક જ તબક્કામાં, અને મળતી નિપજ વ્યુત્ક્રમણ પામે, પ્રક્રિયકના વિન્યાસ કરતાં નિપજનો વિન્યાસ ઊંધો થઈ જશે। હવે આ પ્રક્રિયાની વાત કરીએ તો આ પ્રક્રિયા તો આપણે આલકાઈલ હેલાઇડ લીધી છે, પણ બની શકે કે પ્રક્રિયા માટે પ્રક્રિયા SN2 પ્રક્રિયા માટે સ્પેશિયલી SN2 બોલું છું અત્યારે, SN1 ટાઈમે એનું જોશું, RX ની સક્રિયતાનો ક્રમ તો સૌથી ઓછો સક્રિય હોય RF, એના કરતા વધારે સક્રિય હશે RCL, એના કરતા વધારે સક્રિય હોય RBR, એના કરતા વધારે સક્રિય હોય RI। ખાસ ધ્યાન રાખજો દીકરાઓ, સીએલ કરતાં બીઆર વધારે સક્રિય, સોરી ફ્લોરિન કરતાં ક્લોરાઇડ આલ્કાઇલ હેલાઇડ વધારે સક્રિય, એના કરતાં બીઆર વધારે સક્રિય, એના કરતાં આયોડાઇડ વધારે સક્રિય। શા માટે? સક્રિયતા ક્રમશઃ વધે, સાંભળજો, સક્રિયતા વધશે એસએન ટુ માટે વધશે। શા માટે? કારણ કે આરએફની બંધ લંબાઈ ટૂંકી હોય આરસીએલ કરતાં, આરસીએલની બંધ લંબાઈ ટૂંકી હોય આરબીઆર કરતાં, આરબીઆરની બંધ લંબાઈ ટૂંકી હોય આરઆઈ કરતાં। એટલે જેમ જેમ આલ્કાઇલ ફ્લોરાઇડથી આલ્કાઇલ આયોડાઇડ તરફ જશો ને એમ બંધ લંબાઈ વધતી જાય, એટલે બંધ નબળો પડતો જાય, એટલે તોડવો સહેલો। એટલે એમ કહી શકાય કે આ પ્રક્રિયા કેટલી ઝડપથી થશે અને કેટલી સરળતાથી થશે એ પ્રક્રિયાના વેગ આ જોડાયેલા પ્રક્રિયક ઉપર આધાર રાખે છે, રાઈટ, કે કેવો પ્રક્રિયક છે। બીજી વાત, આ પ્રક્રિયામાં તમે ઉમેરો છો ન્યુક્લિયોફાઇલ એક બેઝ, હવે પ્રબળતાથી કાર્બન તરફ જોડાશે, પરંતુ આ ઓએચ માઇનસ આ એના જેવું છે, બેન્ચમાં રહેલા એક ખૂણે બેસેલા વ્યક્તિને દૂર કરવો છે તો બીજા ખૂણેથી એક વ્યક્તિને ઉમેરીએ છીએ। હવે આ વ્યક્તિનું સબસ્ટિટ્યુશન બે પરિસ્થિતિ ઉપર આધાર રાખશે, સાંભળજો, હું એક એક્ઝામ્પલથી સમજાવું એટલે તમને ક્લિયર થશે। બે છે, ત્રીજાને કાઢવો છે, અહીંયાથી આ ત્રીજાને કાઢવો છે અને આપણે ત્રીજો વ્યક્તિ ઉમેરવો છે, તો આને દૂર કહું અને આનું ઉમેરાવું બે પરિસ્થિતિ ઉપર આધાર રાખશે। એક, સાંભળજો ખાસ, તમને સમજાય એ રીતે બીજી રીતે સમજાવું છું, બરાબર, એકચ્યુઅલ આનું રીઝન કંઈક અલગ જ છે જે આપણે ભણશું કેમિકલ કાઇનેટિક્સ ચેપ્ટરમાં, પણ તમને સમજાય જાય એ રીતે સમજાવું છું કે માનો કે આ વ્યક્તિને આપણે આ કાઢી નાખવો છે બેન્ચ ઉપરથી, તો આ વ્યક્તિ કેટલી ઝડપથી નીકળશે, આ વ્યક્તિને દૂર કરવો કેટલો સરળ છે એ ડિપેન્ડ કરે છે આ વ્યક્તિ કેટલો મજબૂત છે। જો આ વ્યક્તિ બહુ મજબૂતાઈથી બેસેલો હશે, જાડો વ્યક્તિ હશે, વજનવાળો વ્યક્તિ હશે તો સરળતાથી જશે નહીં, પણ જો આ વ્યક્તિ નબળો માયકાંગલા જેવો હશે, ડુગલી જેવો હશે તો ફટાક દિન નીકળી જશે। બીજી વાત, આના ઉપર પણ આધાર રાખે, આ એકદમ નિર્બળ વ્યક્તિ હશે તો સરળતાથી એને દૂર નહીં કરી શકે, અને આ જો પ્રબળ જાડો હશે તો એના માત્ર એક ઈશારાથી એક ધક્કાથી આ નીકળી જશે। મતલબ આ પ્રક્રિયામાં એકની હાજરીમાં બીજાનો ઉમેરો કરો છો, સાંભળજો, એક ન્યુક્લિયોફાઇલની હાજરીમાં બીજો ન્યુક્લિયોફાઇલ ઉમેરતા હોવાથી આ પ્રક્રિયાનો વેગ આ બંને પ્રક્રિયકોની સાંદ્રતા ઉપર આધાર રાખે છે। દીકરાઓ, આ પ્રક્રિયાના વેગ, પ્રક્રિયાનું વેગ સમીકરણ જેમણે હું લખીશ, આ બધા વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરશું ચેપ્ટર નંબર 4 ધોરણ 12 કેમિકલ કાઇનેટિક્સ રાસાયણિક ગતિકી, એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરશું, પ્રક્રિયા ક્રમ વિશે પણ અભ્યાસ કરશું, પણ અત્યારે તમારે માત્ર યાદ રાખવાનું છે, ને યાદ રાખવા માટે મેં તમને સમજાવ્યું કે આ પ્રક્રિયા કેટલી ઝડપથી થશે એ ડિપેન્ડ કરે છે કે અહીંયા કોણ છે। આ પ્રક્રિયકના સંદર્ભમાં જો અહીંયા સીએલને બદલે એફ હોત
तो आ झड़प थी बंद तूटत नहीं तो प्रक्रिया थवाने वार लागत थोड़ी कर ले, प्रक्रिया धीमी पड़ी जात। पर जो सीएल ने बदले बीआर होत तो ये बंद झड़प थी तूटी जात ओएच द्वारा, तो आ बंद प्रबल बन सॉरी आ प्रक्रिया झड़पती थी जात। एने बदले आई होत तो ये बंद हजी झड़पती तूटी जात, बंद नबड़ो पड़ी जात, एटले फटाक दीने प्रक्रिया में आई निकली जाए तो प्रक्रिया नो वेग हजी वधे। आती प्रक्रिया नो वेग सबस्ट्रेट नी सांद्रता उपर आधार राखे छे। बीजू आ ओएच माइनस राखो छे बेज, पर ओएच माइनस करता मानो के हूँ ओ सी टू एच फाइव इथोक्साइड इथोक्सी जे आना करता पण प्रबल बेज छे, हूँ एनो उमेरो करूँ तो आना करता जेम स्ट्रॉंग बेज हशे, जेम दाता मोटो हशे, जेम प्रबल न्यूक्लियोफाइल हशे ताकतवाळो, ए न्यूक्लियोफाइल जेम प्रबल वापरशो ने एमां जोरदार प्रबलता साथे अहींया जोड़ाशे ने सीएल ने फटाक देने काढी नाखशे। तो एनो मतलब एम के आ प्रक्रियानो वेग ए जोड़ाता न्यूक्लियोफाइल नी प्रबलता उपर पण आधार राखे छे। अने बीजुं સબસ્ટ્રેટ એટલે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક, અને બીજો સબસ્ટ્રેટ એટલે આપણો મૂળભૂત રિએક્ટન્ટ, એના ઉપર પણ આધાર રાખે છે। આથી ખાસ યાદ રાખજો આ પ્રક્રિયા માટે, આ પ્રક્રિયા માટે પ્રક્રિયાનો વેગ એ સબસ્ટ્રેટ એટલે આપણો મૂળભૂત પ્રક્રિયક, ટૂંકમાં કહીએ તો આલ્કાઇલ હેલાઇડ, અને કેન્દ્રાનુરાગી પ્રક્રિયક, કેન્દ્રાનુરાગી પ્રક્રિયક એટલે ન્યુક્લિયોફાઇલ, બંનેની સાંદ્રતા ઉપર આધાર રાખે છે। આથી આ પ્રક્રિયાના વેગના સમીકરણને આવું લખી શકાય, પ્રક્રિયાનો વેગ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ Rx ની સાંદ્રતા અને ન્યુક્લિયોફાઇલ ની સાંદ્રતા, મતલબ આ બંનેની સાંદ્રતાના સમપ્રમાણમાં છે, બંને ઉપર આધાર રાખે છે। જ્યારે એના ઘાતાંકમાં આપણે લખી નાખીએ એક એક, અહીંયા બે ને ત્રણ પણ આવી શકે, પણ એના વિશે બહુ ડિટેલમાં જવાની જરૂર નથી, એના વિશે આપણે ડિટેલમાં જાશું કેમિકલ કાઇનેટિક્સમાં। આપણો એકચ્યુઅલ કોન્સેપ્ટ આ છે, એ કેમિકલ કાઇનેટિક્સનો છે, એટલે એની અંદર તમે ડિટેલમાં સમજી શકશો પ્રક્રિયા ક્રમ પ્રક્રિયા વેગ વિશે, અત્યારે એટલું ડિટેલમાં જવાની જરૂર નથી, કેમ કે આપણો મૂળભૂત પોઈન્ટ બીજો છે, રાઈટ। આથી આ પ્રક્રિયામાં જોઈ શકો છો પ્રક્રિયાનો વેગ સમીકરણ, પ્રપોર્શનાલિટી કોન્સ્ટન્ટ કાઢી નાખું તો વેગ બરાબર કે આલ્કાઇલ હેલાઇડની સાંદ્રતાની એક ઘાત, ન્યુક્લિયોફાઇલની પણ એક ઘાત। આથી ધ્યાન રાખજો દીકરાઓ, આ જે અહીંયા એક ઘાત આપેલી છે, આ બંને પ્રક્રિયકોની સાંદ્રતાના એક એક ઘાતના સમપ્રમાણમાં હોવાથી આમ કહી શકાય કે પ્રક્રિયા આર એક્સના વેગ, પ્રક્રિયાનો વેગ આલ્કાઇલ હેલાઇડ એટલે કે સબસ્ટ્રેટની સાંદ્રતા ઉપર આધાર રાખે એના એક ઘાત ઉપર, અને ન્યુક્લિયોફાઇલ એટલે કેન્દ્રાનુરાગી પ્રક્રિયકના પણ એક ઘાત ઉપર આધાર રાખતો હોવાથી આ પ્રક્રિયા કહી શકાય। માટે આ પ્રક્રિયા સાંભળજો દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે, સેકન્ડ ઓર્ડર, દ્વિતીય ક્રમ। દ્વિતીય ક્રમ એટલે તમારે શું કરવું છે, આ જે પ્રક્રિયકો એટલે કે આલ્કાઇલ હેલાઇડ જે આપણો સબસ્ટ્રેટ છે, સબસ્ટ્રેટ અથવા તમે કહી શકાય ને એસ, એસ એટલે સબસ્ટ્રેટ, સબસ્ટ્રેટની જે ઘાતાંક હોય ઈ અને ન્યુક્લિયોફાઇલ ઉપર જે ઘાતાંક હોય ઈ, એટલે પ્રક્રિયા સમીકરણમાં જે કુલ ઘાતાંક હોય, કુલ ઘાતાંક એટલે બંનેની ઘાતાંકનો સરવાળો, આ જે કુલ ઘાતાંક છે કેટલા છે, એક એક એટલે બે થશે, જે કુલ ઘાતાંક હોય ને એને કહેવાય પ્રક્રિયાનો ક્રમ। માની લ્યો કે ફોર એક્ઝામ્પલ કોઈ એક પ્રક્રિયા વેગ આવો છે કે જેમાં કોઈ એક એ પ્રક્રિયક માટે બે ઘાત આવે છે અને બી પ્રક્રિયક માટે એક ઘાત આવે છે, તો પ્રક્રિયાનો ક્રમ કયો કહેવાય, તો પ્રક્રિયાનો ક્રમ કહેવાય ત્રણ। હવે ક્યારે બે આવે ક્યારે ત્રણ આવે એના વિશે આપણે અત્યારે ચર્ચા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે ટાઈમ કન્ઝ્યુમિંગ કોન્સેપ્ટ છે, આપણે જે કેમિકલ કાઇનેટિક્સ ચેપ્ટર છે એની અંદર ડિટેલમાં આપણે અભ્યાસ કરી લેશું, રાઈટ। અત્યારે કોઈ ડિટેલમાં જવાની જરૂર નથી, પણ ખાલી આપણે આ બાબત ઉપર આગળ વધવાનું છે કે શા માટે આ પ્રક્રિયાને SN2 કહેવાય, SN2 કારણ કે આ પ્રક્રિયાનો વેગ એ સબસ્ટ્રેટ એટલે કે આલ્કાઇલ હેલાઇડ અને ન્યુક્લિયોફાઇલ એટલે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક આ બંનેની સાંદ્રતા ઉપર આધાર રાખે છે, જે બંનેની સાંદ્રતાના એક એક ઘાતના સમપ્રમાણમાં છે। પ્રક્રિયાનો વેગ એ પ્રક્રિયકો અને ન્યુક્લિયોફાઇલ એટલે કે સબસ્ટ્રેટ અને ન્યુક્લિયોફાઇલ બંનેની સાંદ્રતાના એક એક ઘાતના સમપ્રમાણમાં હોવાથી આ પ્રક્રિયા દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે। આથી આ પ્રક્રિયાને
द्विआण्विय केंद्रानुरागी प्रक्रिया SN2 द्वारा दर्शाववामा आवे छे। राइट, हवे आ प्रोसेस करवानी जरूर शुं करवाने पड़ी, मैं तमने पहला ज कीधुं के आमां कार्बोकेटाइन्स थाय नथी, पर जेनो कार्बोकेटाइन स्थायी होय एना माटे आ प्रक्रिया सरळताथी न थाय, एना माटे SN1 થશે। આપણે SN1 છે એ તો આપણે પછી નેક્સ્ટ લેક્ચરમાં જોશું, પણ મુખ્ય મુદ્દો જુઓ, આખે આખી ઘટના અવકાશીય અવરોધને આધારે છે। આથી આ પ્રક્રિયા માટે જો આલ્કાઇલ હેલાઇડની સક્રિયતાનો ક્રમ લઈએ, દીકરાઓ ખાસ ધ્યાન રાખજો, આલ્કાઇલ હેલાઇડની સક્રિયતાનો ક્રમ ખાસ RX ની સક્રિયતા SN2 માટે નો ક્રમ લઈએ તો દીકરાઓ ખાસ ધ્યાન રાખજો, સૌથી પહેલા મારી પાસે છે તૃતીયક હેલાઇડ R3CX, તૃતીયક હેલાઇડ, ત્યાર પછી R2CHX દ્વિતીયક હેલાઇડ, ત્યાર પછી RCH2X અને ત્યાર પછી CH3X, આ ત્રણ, સોરી ચાર, આ છે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ, આ છે દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ, આ છે પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ અને આ છે મિથાઇલ હેલાઇડ। આ ચારેયમાં SN2 ની સક્રિયતાનો ક્રમ શું છે, એટલે કોણ સરળતાથી SN2 પ્રક્રિયા આપશે એની વાત કરીએ। તો દીકરાઓ આજે સ્ટ્રક્ચરમાં આપણે જોઈ ગયા કે તૃતીયક, દ્વિતીયક, પ્રાથમિક અને મિથાઇલ હેલાઇડ, આવા પ્રકારના ચાર જુદા જુદા આલ્કાઇલ હેલાઇડ હોય, તૃતીયક હોય, દ્વિતીયક હોય, પ્રાથમિક હોય, મિથાઇલ હેલાઇડ હોય, પણ એમાં આપણે જાણીએ છીએ કે તૃતીયક આલ્કાઇલ હેલાઇડમાં કાર્બોકેટાઇન સ્ટેબલ હોય, આથી એ SN2 પ્રક્રિયાને ફેવર ઓછો કરશે, કેમ કે SN2 પ્રક્રિયામાં કાર્બોકેટાઇન બનવાનું નથી, પણ તૃતીયક કાર્બોકેટાઇન સ્થાયી હોવાથી તે કાર્બોકેટાઇન બનવાની જ રચના બનાવશે, એટલે આપણે એના વિશે આપણે SN1માં જોશું, પણ છતાં આપણે અત્યારે સિક્વન્સ કઈ જોવી છે SN2 માટે। અને પોઈન્ટ એવો છે કે આલ્કાઇલ હેલાઇડોમાં SN2 પ્રક્રિયા માટે સક્રિયતાનો ક્રમ કયો છે, તો એ સક્રિયતાનો ક્રમ જાણતા પહેલા આપણે એ જોઈએ કે આ ઘટનામાં ન્યુક્લિયોફાઇલને આલ્કાઇલ હેલાઇડમાં રહેલા હેલોજનની વિરુદ્ધ દિશાએથી જોડાવવાનું છે। હવે એ OH- અહીંયાથી જેટલી સરળતાથી જોડાશે, આપ જોઈ શકો છો અહીંયા સરળતાથી જેટલી જોડાશે એટલો પ્રક્રિયા માટેની સક્રિયતા આલ્કાઇલ હેલાઇડની વધારે, મતલબ જે આલ્કાઇલ હેલાઇડ ન્યુક્લિયોફાઇલને સરળતાથી જોડાવવાની પરમિશન આપશે એ આલ્કાઇલ હેલાઇડની સક્રિયતા વધારે। ઓકે, હવે એ પરમિશન કેના ઉપર આધાર રાખશું, તો કે આલ્કાઇલ હેલાઇડમાં કાર્બન ઉપર, જો મેં તમને કીધું હાઇડ્રોજન છે અવકાશીય અવરોધને કારણે સમતલીય બને, હવે જો અહીંયા અવકાશીય અવરોધ વધતો જાય, અવકાશીય અવરોધ વધતો જાય તો આ OH ને જોડાવવામાં પણ તકલીફ પડે દીકરાઓ, અવકાશીય અવરોધ OH પણ અનુભવે, આથી આલ્કાઇલ હેલાઇડની સક્રિયતા ઘટતી જાય। તો મુખ્ય મુદ્દો એ આલ્કાઇલ હેલાઇડમાં જોવા મળતા આલ્કાઇલ સમૂહની અવરોધને કારણે, અવકાશીય અવરોધને કારણે OH ન્યુક્લિયોફાઇલ ને જોડાવવામાં તકલીફ પડે, આથી મુખ્ય મુદ્દો જોવાનો છે સ્ટેરિક ઇફેક્ટ, એટલે કે અવકાશીય અવરોધ, જેમાં અવકાશીય અવરોધ વધારે તેમાં ન્યુક્લિયોફાઇલ સાથેની પ્રક્રિયાની SN2 પ્રક્રિયાની સક્રિયતા ઓછી। તો આપ જોઈ શકો છો મેં તૃતીયક, દ્વિતીયક, પ્રાથમિક અને મિથાઇલ હેલાઇડ માટે સ્ટ્રક્ચર ડ્રો કરી રાખેલા છે। આ છે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ, હવે તમે આ બંધારણમાં જુઓ તો આ ન્યુક્લિયોફાઇલને જો વિરોધી દિશાએથી આલ્કાઇલ હેલાઇડમાં જોડાવું હોય તો અહીંયા અવકાશીય અવરોધ વધારે હોવાથી સરળતાથી ન્યુક્લિયોફાઇલ જોડાઈ શકે નહીં, જ્યારે આ ન્યુક્લિયોફાઇલને જોડાવવાનું હોય ત્યારે અવકાશીય અવરોધની વાત કરો તો દ્વિતીયક હેલાઇડમાં ન્યુક્લિયોફાઇલને જોડાવવા માટે જેટલો સ્ટેરિક અસર એટલે કે અવકાશીય અવરોધ લાગુ પડે છે એના કરતા તૃતીયકમાં અવકાશીય અવરોધ 3 મિથાઇલમાં વધારે છે। જો કેમ કે 3 મિથાઇલ છે એટલે 3 CH3 CH3 CH3, પરિણામી જે અવકાશીય અવરોધ મોટો થાય, જ્યારે દ્વિતીયકમાં માત્ર 2 મિથાઇલ છે ને 1 હાઇડ્રોજન છે, હાઇડ્રોજનને કારણે અવકાશીય અવરોધ ખૂબ નાનો હશે। આથી દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડમાં ન્યુક્લિયોફાઇલને જોડાવવા માટે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ કરતા
ओछो अवकाशीय अवरोध लागे अति द्वितीय अल्काइल हेलाइड नी न्यूक्लियोफिलिक प्रक्रियक साथेनी प्रक्रिया सरळताथी थशे केना करता तृतीय अल्काइल हेलाइड करता ज्यारे प्राथमिक अल्काइल हेलाइड मां जोवो तो एक ज मिथाइल छे ज्यारे बे हाइड्रोजन छे बे हाइड्रोजन ने अवकाशीय अवरोध खूब ओछो आथे आ न्यूक्लियोफाइल सरळताथी जोडाई शकशे विरोधी दिशाएथी राइट केना करता तृतीयक अने द्वितीयक करता तो आनी रिएक्टिविटी वधारे होय ज्यारे मिथाइल हेलाइड मां जो न्यूक्लियोफाइल ने तो घी केड़ा छे कोई पण जातनो अवकाशीय अवरोध प्रबळताथी अनुभवशे नहीं न्यूक्लियोफाइल सरळताथी जोड़ाई शकशे केम के स्टेरिक इफेक्ट ओछी छे આથી કહી શકાય કે સક્રિયતાની સિક્વન્સ આવી લખી શકાય સક્રિયતા માટે સિક્વન્સ લખીએ તો તૃતીય અલ્કાઇલ હેલાઇડ કરતા દ્વિતીય અલ્કાઇલ હેલાઇડ SN2 માટે સક્રિય છે અને દ્વિતીય કરતા પ્રાથમિક અલ્કાઇલ હેલાઇડ અને પ્રાથમિક કરતા મિથાઇલ હેલાઇડ SN2 ની સક્રિયતા ક્રમશઃ વધે કઈ બાજુ તૃતીય અલ્કાઇલ હેલાઇડ થી મિથાઇલ હેલાઇડ તરફ મેઇન રીઝન સ્ટેરિક ઇફેક્ટ ઘટે છે એટલે મતલબ ક્યારેય પણ SN2 ક્રિયાવિધિ જોવાની આવે ત્યારે અવકાશીય અવરોધ જેમાં જાજો હશે ને એમાં SN2 પ્રક્રિયાની સક્રિયતા ઓછી હશે આ બાબતને ધ્યાનમાં રાખજો રાઈટ તો મેં આ તરત ચાર એક્ઝામ્પલ માટે લખી દીધું છે અવકાશીય અવરોધ જેને આપણે સ્ટેરિક ઇફેક્ટ પણ કહેવાય સ્ટેરિક ઇફેક્ટ તૃતીયકમાં વધારે પછી દ્વિતીયક પછી પ્રાથમિક અને પછી અલ્કાઇલ હેલાઇડ તો જેમાં અવકાશીય અવરોધ વધારે એમાં સક્રિયતા ઓછી આથી SN2 માટેની સક્રિયતાનો ક્રમ પહેલા મિથાઇલ હેલાઇડ હોય પછી પ્રાથમિક અલ્કાઇલ હેલાઇડ પછી દ્વિતીયક અલ્કાઇલ હેલાઇડ અને પછી તૃતીયક અલ્કાઇલ હેલાઇડ રાઈટ તો દીકરાઓ આ આપણે પોઈન્ટ જોઈ ગયા SN2 રિએક્શન ખાસ બાબત ધ્યાનમાં રાખજો પ્રાથમિક થી દ્વિતીયક થી તૃતીયક તરફ જાઓ અલ્કાઇલ હેલાઇડ એમ SN2 ની સક્રિયતા ઘટે કેમ કે અવકાશીય અવરોધ વધે આ પ્રક્રિયામાં જોડાતો ન્યુક્લિયોફાઇલ એ મૂળભૂત ન્યુક્લિયોફાઇલ ની વિરોધી દિશાએથી જોડાય આ પ્રક્રિયામાં ત્રિપરિમાણીય sp3 સંકૃત પ્રક્રિયકમાંનો કાર્બન એ મધ્યવર્તી અવસ્થામાં sp2 સંકૃત બને 3 CH સિગ્મા બંધ એક જ સમતલમાં ગોઠવાય જ્યારે બે ન્યુક્લિયોફાઇલના બંધ અડધા બનેલા અને અડધા તૂટેલા હોય જ્યારે અંતે એક ન્યુક્લિયોફાઇલ મૂળભૂત ન્યુક્લિયોફાઇલ દૂર થઈને જોડાતો ન્યુક્લિયોફાઇલ કનેક્ટ થાય ત્યારે મળતી નિપજનો અવકાશીય વિન્યાસ એ પ્રક્રિયક કરતા વિરોધી હોય એ ઘટનાને વ્યુત્ક્રમણ કહેવાય આ પ્રક્રિયામાં મળતી મધ્યવર્તી નિપજ અસ્થાયી છે મધ્યવર્તી અસ્થાયી સંક્રાંતિ અવસ્થા કહેવાય જેમાં કાર્બન sp2 હાઇબ્રિડાઇઝ છે આ પ્રક્રિયા એક જ તબક્કામાં પરિણમે છે આ એક જ તબક્કામાં પ્રક્રિયા પરિણમતી પ્રક્રિયામાં આલ્કાઇલ હેલાઇડની સક્રિયતાનો ક્રમ જોઈએ તો RF થી RI તરફ જાય એમ સક્રિયતા વધે આ પ્રક્રિયા દ્વિઆણ્વીય કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે કારણ કે આ પ્રક્રિયાનો વેગ એ પ્રક્રિયક એટલે કે સબસ્ટ્રેટ અને કેન્દ્રાનુરાગી પ્રક્રિયક એટલે કે ન્યુક્લિયોફાઇલ બંનેની સાંદ્રતાના એક એક ઘાતના સમપ્રમાણમાં છે આથી આ કે છે એ વેગ અચળાંક છે વેગ અચળાંક સપ્રમાણતા અચળાંક વેગ અચળાંક અને આ પ્રક્રિયામાં પ્રક્રિયાનો વેગ એ બંને પ્રક્રિયકની સાંદ્રતાના એક એક ઘાતના સમપ્રમાણમાં હોવાથી આ પ્રક્રિયાને દ્વિઆણ્વીય કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કહે છે દ્વિતીય ક્રમની પ્રક્રિયા કહે છે રાઈટ એટલે આને SN2 પ્રક્રિયા કહેવાય આ પ્રક્રિયામાં વિષમ વિભાજન કે અસમ વિભાજન થતું નથી આથી આમાં કોઈ કાર્બોકેટાયન કે એનાયન બનતો નથી દીકરાઓ યાદ રાખજો આમાં સમ વિભાજન પણ નથી થતું મુક્ત મૂલકય નથી બનતો બીજી વાત આ પ્રક્રિયાની સક્રિયતાની વાત કરીએ તો તૃતીયક અલ્કાઇલ હેલાઇડ થી મિથાઇલ હેલાઇડ તરફ જાવ એમ સક્રિયતા SN2 માટે વધે કારણ કે તૃતીયક અલ્કાઇલ હેલાઇડમાં સ્ટેરિક ઇફેક્ટ એટલે અવકાશીય અવરોધ વધારે હોય ત્રણ અલ્કાઇલ ફંક્શનલ ગ્રુપનો આથી જોડાતા ન્યુક્લિયોફાઇલ વધારે અવકાશીય અવરોધને કારણે સરળતાથી કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા SN2 આપી શક્યો નહીં પરંતુ તૃતીયક થી દ્વિતીયક થી પ્રાથમિક થી મિથાઇલ હેલાઇડ તરફ જાઓ એમ અવકાશીય અવરોધ આલ્કાઇલ સમૂહનો ઘટતો જાય છે અને ન્યુક્લિયોફાઇલ સરળતાથી જોડાઈ વિસ્થાપન પ્રક્રિયા આપી શકે આથી તૃતીયક થી મિથાઇલ હેલાઇડ તરફ જાઓ એમ સ્ટેરિક ઇફેક્ટ ઘટે અને SN2 પ્રક્રિયાનો સક્રિયતાનો ક્રમ વધે ચાલો રેડી તો મિથાઇલ વધારે સક્રિય પછી પ્રાથમિક દ્વિતીયક અને તૃતીયક આ સક્રિયતા ઘટી અને તૃતીયક થી મિથાઇલ તરફ જાઓ એમ સ્ટેરિક ઇફેક્ટ ઘટી ગઈ ઓકે દીકરાઓ આની અંદરથી છે ને ઘણી વખત એવો પ્રશ્ન પૂછાતો હોય કે આપેલ સંયોજનો પૈકી કયા સંયોજન SN2 સરળતાથી આપશે કયો SN1 સરળતાથી આપે અથવા આપેલ સંયોજનની SN1 ની સક્રિયતાનો ક્રમ દર્શાવો SN2 ની સક્રિયતાનો ક્રમ દર્શાવો અથવા આપેલ પ્રક્રિયા છે એ SN2 છે કે SN1 છે સર આવા બધા પ્રશ્નો કેમ સોલ્વ કરવા તો એના માટે મારે તમને ટ્રિક આપવી પડશે પણ એ ટ્રિક ડાયરેક્ટલી એપ્લાય થવાને બને સૌ પહેલા આપણે SN1 પ્રક્રિયાનો અભ્યાસ કરીએ SN1 પ્રક્રિયાનો અભ્યાસ કરી લીધા બાદ
એક લેક્ચર એના પછી એટલે આ નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે એસએન 1 જોશું અને ત્યાર પછી એક લેક્ચર આપણે એસએન 1 અને એસએન 2 ના તફાવતના મુદ્દા લઈ અને જેડબલી અને નીટ માટે ઇમ્પોર્ટન્ટ એક્સ્ટ્રા પોઈન્ટ્સ ને પણ એમાં ઇન્ક્લુડ કરશું અને કઈ રીતે એના એમસીક્યુ સોલ્વ કરવા એ નહીં હું તમને ટ્રિક આપીશ રાઈટ ચલો દીકરા ત્યાં સુધી રજા લઈએ નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે એસએન 1 થી આગળ વધશું ચલો ગુડ બાય ટેક કેર જય શ્રી કૃષ્ણ એન્ડ હેપી રક્ષાબંધન